Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાતો with Maulik. વાતો with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે સાહેબ આપણી સાથે જોડાયેલ છે તે સાહેબ 7 કે તેથી વધુ વર્ષનો બેન્કિંગ અને ફિનાન્સ એમ બંને ફિલ્ડનો અનુભવ ધરાવે છે. સાથે સાહેબ LLB પણ કરેલું છે. તો સાહેબના આવા બહોળા અનુભવમાંથી આપણે કંઈક જાણવા, શીખવા અને એમના અનુભવને માણવા માટે આપણે તેને આમંત્રણ આપેલ છે. તો વેલકમ ઋષભભાઈ. થેન્ક યુ મૌલિકભાઈ. આજના આપણા યુટ્યુબ ચેનલ વાતો વિથ મૌલિકમાં મને આમંત્રણ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે આપણે બેન્કિંગ અને ફાઇનાન્શિયલ ફિલ્ડની થોડી ઘણી આપણે લોન વિશેની આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. ઓકે, આજના પોડકાસ્ટમાં ખાસ આપણે લોન જેવી કે ગવર્મેન્ટ લોન છે, CC છે, OD છે, જે આજે એક વેપારી મિત્રને તેના નિયમો વિશે, એમાં શું શું નિયમ છે, કઈ રીતના બેંક દ્વારા મળવા પાત્ર છે, એના વિશે સર પાસેથી જાણીશું. તો સરને આપણે પ્રથમ ક્વેશ્ચન ત્યાંથી જ કરીએ કે સર, પેલા તમે થોડું લોન વિશે માહિતી આપો. ચોક્કસ મૌલિકભાઈ. નોર્મલી લોન કોઈ પણ પ્રકારની હોય તો મેજોરિટી બે પ્રકારની હોય છે. ઓકે, પહેલી હોય છે સિક્યોર લોન અને બીજી હોય છે અનસિક્યોર લોન. ઓકે, આ કોઈ પણ લોનની ડેફિનેશન બે લોનમાં પતી જાય છે. ઓકે, બાકી જે કાંઈ લોન આવે છે એ પછી એના પેટા પાર્ટમાં આવતી હોય છે. ઓકે, તો સિક્યોર લોનની વાત કરીએ તો આપણે જ્યારે મકાન લઈએ ત્યારે આપણે જો હોમ લોન લઈએ એ સિક્યોર લોનમાં આવે. કોઈ પ્રોપર્ટી મૂકીએ કે પ્રોપર્ટી સામે લોન લઈએ કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જેને કહેવાય એ મોર્ગેજ લોન, એ મોર્ગેજ લોનમાં આવે. તે ઉપરાંત આપણે વ્હીકલ લઈએ તો વ્હીકલ આપણે હાઇપોથિકેટ કરતા હોય તો વ્હીકલ લોનમાં આવે. તે ઉપરાંત ગોલ્ડ લોન છે, એવી ઘણી બધી લોન છે જે સિક્યોર લોનમાં આવતી હોય છે. ઓકે. જ્યારે અનસિક્યોર લોનની વાત કરીએ તો બિઝનેસ લોન અને પર્સનલ લોન જે કહેવાય અનસિક્યોર લોનમાં આવે છે. તે ઉપરાંત એજ્યુકેશનલ લોન છે એ પણ અનસિક્યોર લોનમાં આવે છે. તે સાથે સાથે આપણે ક્રેડિટ કાર્ડ જે વાપરીએ છીએ એ પણ અનસિક્યોર લોનમાં આવે છે. ઓકે, હવે સર આજે તમારી પાસે ખાસ બિઝનેસમેનને લગતી કે વેપારી મિત્રને આજે બિઝનેસ રન કરવા માટે, પોતાના ધંધાને આગળ વધારવા માટે કઈ કઈ લોન મેળવી શકે છે કે જેનાથી પોતાના બિઝનેસના શોર્ટ ટર્મમાં કોઈને પૈસાની જરૂર હોય છે અથવા બિઝનેસ રન કરવા માટે અથવા કોઈ એવા ટ્રાન્ઝેક્શન ફૂલફિલ કરવા માટે, એના માટે આજ ખાસ તમારી પાસેથી જાણવું છે. ચોક્કસ મૌલિકભાઈ. આજના જમાનામાં બિઝનેસ રન કરવા માટે જે હર્ડલ્સ આવે છે એને ફૂલફિલ કરવા માટે ઘણી બધી પ્રકારની લોન્સ માર્કેટમાં અવેલેબલ છે. પણ જેમાં મેજોરિટી આજે વેપારી વર્ગ જે યુઝ કરતો હોય છે CC એટલે કે કેશ ક્રેડિટ. તે ઉપરાંત તેઓ OD એટલે કે ઓવરડ્રાફ્ટ યુઝ કરતા હોય છે. તેની સાથે સાથે બિઝનેસ લોન અને બીજી અન્ય ઘણી બધી ગવર્મેન્ટની સહાયક લોન પણ તે લોકો વાપરતા હોય છે. આ બધી લોનના કારણે તે લોકો પોતાનો બિઝનેસ સ્મૂથલી અને સોફ્ટલી રન કરી શકે છે. હવે સાહેબ, તમે જે CC વિશે જણાવ્યું, હવે કેશ ક્રેડિટ CC એના વિશે થોડું ઇન ડિટેલ તમારી પાસેથી આજ સમજવું છે. ચોક્કસ મૌલિકભાઈ. કેશ ક્રેડિટ એ મેજોરિટી વેપારી વર્ગ વાપરતો એ સર્વસામાન્ય લોન છે કે જ્યારે વેપારી વર્ગને પોતાના બિઝનેસ રન કરવા માટે, ક્યારેક ઇન્વેન્ટરી માટે, ક્યારેક સ્ટોક માટે અથવા ક્યારેક અનએક્સપેક્ટેડ ખર્ચા કોઈ આવી ગયા હોય તો તે ફૂલફિલ કરવા માટે જનરલી વેપારી વર્ગ CC વાપરતો હોય છે. CC એક લોનનું સર્વસામાન્ય સ્વરૂપ છે. ઓકે, CC એ નોર્મલી વેપારી મિત્ર પોતાની પ્રોપર્ટી સામે, પોતાના સ્ટોક સામે, તે ઉપરાંત પોતાના રિસીવેબલ સામે મેળવતો હોય છે. હવે સર, CC કોને મળવા પાત્ર છે? મૌલિકભાઈ, CC એ દરેક વેપારી મિત્રના મળવા પાત્ર છે. જો તમે પ્રોપ્રાઇટરશિપ ફર્મ ચલાવતા હો તો પણ મળવા પાત્ર છે. જો તમે પાર્ટનરશિપ ફર્મ હોય તો પણ મળવા પાત્ર છે. ઓકે, પ્રાઇવેટ લિમિટેડ હોય, પબ્લિક લિમિટેડ હોય, ઇવન NGO કે ટ્રસ્ટ હોય તે લોકો પણ CC નો યુઝ કરી શકે છે. અમુક દાખલામાં તો મહાનગરપાલિકાઓ પણ CC યુઝ કરે છે. ઓકે. હવે જનરલી વેપારીને, બિઝનેસમેનને CC અપ્લાય કરે છે તો ડોક્યુમેન્ટેશન શું જરૂરી છે? હા મૌલિકભાઈ, બેઝિકલી CC માટે આપણે રેગ્યુલર KYC હોય છે કે જેના આધારે આપણું OVD કહેવાય કે જે આપણું પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા પાસપોર્ટ, એ આપણા બે OVD હોય છે. એ આપણા KYCમાં આવે છે. તે ઉપરાંત આપણું પાછલા 1 વર્ષનું બેંક સ્ટેટમેન્ટ, આપણા 3 વર્ષના IT રિટર્ન, જો ફોર્મ ઓડિટેડ હોય તો ઓડિટ રિટર્ન. તે ઉપરાંત આપણે સિક્યોરિટી તરીકે બેંકને જે કાંઈ પ્રોપર્ટી આપીએ, જે પ્રોપર્ટીના કાગળ, આપણે સ્ટોક મૂકવો હોય તો સ્ટોકનું હાઇપોથિકેશન વગેરે ડોક્યુમેન્ટ જરૂરી હોય છે. ક્યારેક બેંક વાઇઝ થોડા ઘણા ડોક્યુમેન્ટ અલગ હોય છે, પણ બેઝિકલી આપણા ધંધાના ડોક્યુમેન્ટ CC માટે જરૂરી હોય છે. ઓકે સર, તમે જે રીતના કીધું કે લાસ્ટ 3 યરના રિટર્ન કમ્પલસરી છે, પણ જો કોઈ વ્યક્તિ હજી નવો જ બિઝનેસ શરૂ કરે છે તો શું CC મળવા પાત્ર છે? હા, મળી શકે છે. આપણા જૂના ક્રેડિટ સ્કોર સાથે આપની અને આપની પ્રોપર્ટી ઉપર આપને બેંક CC આપી શકે છે. ઓકે. હવે સર, CC અપ્લાય કરે છે, એ પ્રોસેસ કમ્પ્લીટ થઈ જાય છે, પણ વેપારી મિત્ર CC કયા એના ટ્રાન્ઝેક્શન માટે યુઝ કરી શકે છે? જી મૌલિકભાઈ, ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે.
કે વેપારી મિત્રે સીસી લીધા પછી એને કયા ટ્રાન્ઝેક્શન આપણે યુઝ કરતા હોય છે અથવા કયા યુઝ માટે સીસી એપ્લાય કરતા હોય છે. ઓકે તો આ પ્રશ્નમાં એવું હું ચોક્કસપણે જણાવીશ કે બેઝિકલી આપણે જ્યારે વેપારી મિત્રો જ્યારે કોઈ ધંધા કરતા હોય છે ત્યારે અમુક સિઝનલ માલ લેતા હોય છે. યસ જેમ કે ફોર એક્ઝામ્પલ અત્યારે આપણે તહેવાર ને બધું આવશે તો તહેવાર રિલેટેડ વસ્તુની માંગ વધશે. તો આવા સમયે સીસી હોય તો સીસીથી સ્ટોક પરચેસ કરી શકે છે. તે ઉપરાંત ક્યારેક આકસ્મિક ખર્ચા આવી જાય છે કોઈ પણ કારણોસર, તો એવા ખર્ચા માટે યુઝ કરે છે. તે ઉપરાંત ક્યારેક એમને એમના લેણદારોને પૈસા આપવાના હોય છે તેમાં યુઝ કરી શકે છે. આમ ધંધાના વિવિધ ખર્ચા અથવા ધંધાની વિવિધ જરૂરિયાત માટે સીસી યુઝ કરી શકે છે. ઓકે એટલે ઇન શોર્ટ સીસી ની અમાઉન્ટ ધંધાના કોઈ પણ ટ્રાન્ઝેક્શન માટે, ખર્ચા માટે કે કોઈને પેમેન્ટ માટે બધો જ ઉપયોગ માટે જી મોટી. લઈ શકાય છે. 100% મોટી. ઓકે સર, સીસી માં અત્યારે વ્યાજની ગણતરી કઈ રીતના થાય છે અને અત્યારે વ્યાજનો દર શું ચાલુ છે? જી મૌલિકભાઈ, સીસીમાં વ્યાજનો દર નોર્મલી આપણે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જે લેતા હોય એની આસપાસ સીસીનો વ્યાજ દર હોય છે. Okay. સામાન્ય શબ્દમાં કહું તો 8.5% થી 12% સુધી બેંકનો વ્યાજ દર હોય છે. હા, Okay. બેંક વાઇઝ અને માણસની જરૂરિયાત વેચ થોડોક અલગ હોય છે, કેમ કે કોઈ પણ લોનના વ્યાજ દર માટે જે તે વ્યક્તિનો ક્રેડિટ સ્કોર એ ઇફેક્ટ કરતો હોય છે. ઓકે, એ સીસી નું વ્યાજ નક્કી કઈ રીતના કરવામાં આવે છે? સીસીનું વ્યાજ નક્કી કરવામાં ઘણા બધા પરિબળ ભાગ ભજવે છે. તમે જે કોલેટરલ મૂકો છો એ પ્રોપર્ટી કેટલા પ્રોપર્ટીની એમાઉન્ટ છે તેનો રેશિયો ધ્યાનમાં લેવાય છે. તે ઉપરાંત તમારું ટર્નઓવર, ધંધાનું જે ટર્નઓવર છે એ, તમારી હાલની ફાઇનાન્શિયલ સ્થિતિ, તમારા દેવાદાર લેણદાર તેના ઉપર, તે ઉપરાંત ધંધાનું માર્જિન, એવા ઘણા બધા પરિબળો ધ્યાનમાં લેવાતા હોય છે. તે ઉપરાંત બેંક વાઇઝ પણ અલગ થોડો ઘણો રેટમાં વેરિએશન આવતું હોય છે. ઓકે સર, સીસી ના વ્યાજની ગણતરી કઈ રીતના થાય છે? ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો આપણે. ઘણી વખત માણસો એવું માનતા હોય છે કે સીસી જે લિમિટની હોય છે એ પૂરી લિમિટ ઉપર વ્યાજ મળતું હોય છે, પણ એવું હોતું નથી. ઓકે સીસી એટલે કે કેશ ક્રેડિટ, એ તમને તમારી તમને એટલી એમાઉન્ટની ક્રેડિટ આપવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો એક વ્યક્તિને બેંકે 50 લાખની સીસી આપેલી છે. ઓકે તો જે તે વ્યક્તિના ખાતામાં બેંક 50 લાખ રૂપિયા વર્ચ્યુઅલી મૂકશે. હવે તે વ્યક્તિ 50 લાખની લિમિટમાંથી 5 લાખ રૂપિયા યુઝ કરે છે 10 દિવસ માટે. ફોર એક્ઝામ્પલ ધારીએ કે 1 જૂને તેમણે 5 લાખ રૂપિયા યુઝ કર્યા, તો તમારું વ્યાજ 5 લાખ રૂપિયા ઉપર લાગશે. હવે એ વ્યક્તિ એ 1 જૂને ઉપાડેલા પૈસા 10મી જૂને ભરી દેશે, તો 5 લાખનું 10 દિવસનું વ્યાજ લાગુ પડશે, જે એને આવતા મહિનામાં ભરવાનું રહેશે. ઓકે સર, સીસી માટે અલગથી એકાઉન્ટ ઓપન કરવામાં આવે છે? હા મૌલિકભાઈ, સીસી એકાઉન્ટ એ કરંટ એકાઉન્ટની જેમ જ સીસી એકાઉન્ટ હોય છે કે વેપારી મિત્રો એ એકાઉન્ટનો યુઝ એમને ચેકબુક આપવામાં આવે છે. તે ઉપરાંત ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો તેમને એનઆઈડી પાસવર્ડ આપવામાં આવે છે. જેમ તમે કરંટ એકાઉન્ટનો યુઝ કરો એવી રીતે સીસી એકાઉન્ટનો યુઝ કરવાનો હોય છે. ઓકે દાખલા તરીકે તમારે કોઈ વેપારીને પેમેન્ટ આપવાનું છે તો તમે તમારા સીસી એકાઉન્ટમાંથી પેમેન્ટ આપી શકો છો. તેમજ કોઈ વેપારીને તમને પેમેન્ટ દેવાનું છે તો તે પણ તમારા સીસી એકાઉન્ટમાં પૈસા નાખી શકે છે. ઓકે, એટલે આપણે જે કરંટ એકાઉન્ટ છે એ રીતના યુઝ પણ હા, એ જ રીતે આપ યુઝ કરી શકો છો. ઓકે સર, હવે સીસી છે કે કેટલા સમય માટે મળવા પાત્ર છે? મૌલિકભાઈ, નોર્મલ કેસમાં સીસી 1 વર્ષ માટે મળવા પાત્ર હોય છે. ઓકે કે તમે આજે જ્યારે સીસી માટે એપ્લાય કરો છો તો તમને આજથી નેક્સ્ટ 12 મંથ માટે આ એમાઉન્ટ, આ ક્રેડિટ મળવા પાત્ર છે. 1 વર્ષ બાદ તમે સીસીને તમારા ફાઇનાન્શિયલ જે નવા ફાઇનાન્શિયલ આવ્યા હોય તે બેંકમાં દેખાડીને તમારી સીસી રિન્યુ કરી શકો છો. ઓકે આ સમયે જ્યારે સીસી લીધી હોય આજે, તો નેક્સ્ટ 12 મંથ પછી તમારું બિઝનેસનું ટ્રાન્ઝેક્શન જો વધ્યું હોય તો આપણને સીસીની લિમિટ વધારી આપે છે. ઓકે, એટલે સીસી 1 યર માટે હોય છે, પછી જો જરૂર પડે તો એને રિન્યુ પણ તમે કરી શકો છો. અને રિન્યુ કરવામાં શું આપણે જે ફર્સ્ટ ટાઈમ ડોક્યુમેન્ટ આપેલા હોય છે એ ડોક્યુમેન્ટ આપવાના રહે છે? હા, વખતો વખત બેંક તમારા સ્ટોક છે એ સર ચેક કરે છે. તે ઉપરાંત તમારા ફાઇનાન્શિયલ ચેક કરે છે. અને જ્યારે 12 મહિના પૂરા થાય ત્યારે રિન્યુની પ્રોસેસ એક બેંક ચલાવે છે. એમાં બેંક તમારા નોર્મલ જે ડોક્યુમેન્ટ હોય, ફાઇનાન્શિયલ છે, ઓડિટેડ છે, ઇન્કમ ટેક્સ રિટર્ન છે, એવા ડોક્યુમેન્ટ નોર્મલી લેતી હોય છે. ઓકે, હવે સર ફોર એક્ઝામ્પલ આપણે કીધું કે 1 યરની સીસી હોય છે, પણ કોઈ વ્યક્તિને ફોર એક્ઝામ્પલ પૈસાની આજે જરૂર છે, 6 મહિના પછી એને જરૂર નથી, તો શું સીસી ક્લોઝ એટલે એનું અકાઉન્ટ ક્લોઝ કરી શકે છે? તો શું એના કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ લાગે છે કે એઝ ઇટ ઇઝ ક્લોઝ થાય છે? હા મૌલિકભાઈ, તમે તમારી સીસી લિમિટ બંધ કરી શકો છો, પરંતુ દરેક બેંકના નિયમ અલગ હોય છે. એ માટે તમે સીસી બંધ કરી શકો છો, પણ ચાર્જીસ માટે જે તે બેંકના જે તે વખતના નિયમને આધીન ચાર્જીસ હોય છે. ઓકે, આપણે તમે વાત કરી કે સીસીમાં કોઈની કોઈ વસ્તુ આપણે મૂકવી પડે છે બેંક પાસે, તો શું અનસિક્યોર સીસી મળી શકે છે? હા મૌલિકભાઈ, આરબીઆઈના ગાઈડલાઇન્સ પ્રમાણે તમે અનસિક્યોર્ડ સીસી મેળવી શકો છો, જે માટે તમારે જે તે બેંકનો સંપર્ક કરવાનો રહે છે. ઓકે, હવે સર
જો કોઈ વ્યક્તિને સીસી માટે અપ્લાય કરવું હોય છે જી જી તો કઈ બેંકમાં, એટલે કોઈ એક જ બેંક છે કે બધી જ બેંક દ્વારા આપવામાં આવે છે? જી મૌલિકભાઈ, તમારે કેશ ક્રેડિટની રિક્વાયરમેન્ટ હોય તો તમે તમારી મનગમતી બેંકમાં જઈ શકો છો. ઓકે જો તમારે ગવર્મેન્ટ બેંકમાં જવું હોય તો આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ ઇન્ડિયા છે, બેંક ઓફ બરોડા છે, યુનિયન બેંક છે, કોઈ પણ ગવર્મેન્ટ બેંકમાં જઈ શકો છો. જો ઓકે તમારે પ્રાઇવેટ બેંકમાં જવું હોય તો તમે પ્રાઇવેટ બેંક જેવી કે એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, યસ બેંક છે, એક્સિસ બેંક છે. તે ઉપરાંત જો તમારે કોઓપરેટિવ બેંકમાં જવું હોય તો આપણે રાજકોટમાં રાજકોટ નાગરિક સહકારી બેંક છે, રાજ બેંક છે, તે ઉપરાંત મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક છે, ઠાણે જનતા સહકારી બેંક છે. ઘણી બધી કોઓપરેટિવ બેંકમાં તમે ઓકે કોઈ પણ બેંકમાં તમે જઈને સીસી મેળવી શકો છો. ઓકે એટલે લગભગ મોસ્ટ ઓફ બધી જ બેંક દ્વારા સીસી જી આપવામાં જી આવે છે. બધી જ બેંકમાં સીસી આપવામાં આવે છે. આપણે લગભગ ધંધાર્થી સીસી અને ઓડી એ બંને વસ્તુ લેતા હોય છે જ્યારે રિક્વાયરમેન્ટ હોય ત્યારે. સીસી તમે બહુ સરસ રીતે સમજાવ્યું. હવે એ રીતના આપણે ઓડી સમજવું છે તો ઓડી થોડું ઇન ડિટેલ સમજાવશું. જી મૌલિકભાઈ, નોર્મલી આપણે કોઈ પણ જગ્યાએ જાહેરાત જોશી ને તો સીસી ઓડી બંને સાથે જ લખેલું હોય યસ છે. સીસી એટલે કેશ ક્રેડિટ છે, ઓડી એટલે ઓવરડ્રાફ્ટ કહેવાય. ઓકે ઓવરડ્રાફ્ટ એટલે એક એવો શબ્દ છે કે તમારી જે કાંઈ લિમિટ હોય તેનાથી તમને વધારે એમાઉન્ટ યુઝ કરવા આપે. ઓકે આ ઓડી શબ્દ એ નોર્મલી નાના વેપારીઓ વધારે યુઝ કરતા હોય છે. ઓડી નાના વેપારીઓ વધારે વાપરતા હોય છે. ઓકે ફોર એક્ઝામ્પલ લઈએ તો તમારું કરંટ એકાઉન્ટ છે, ઓકે તો કરંટ એકાઉન્ટમાં તમારે હાલમાં 10 લાખ રૂપિયા તમારા પડેલા છે. તમે કોઈને 10,50,000નો ચેક આપેલો છે, તમારા 1 લાખ રૂપિયા ક્યાંકથી આવવાના છે પણ હજી આવેલા નથી, ઓકે અને તમારો ચેક બેંકમાં પહોંચી ગયો છે, તો આવા સમયે બેંક તમને 50,000ની ઓડી આપી અને તમારો ચેક પાસ કરી દેશે. ઓકે આ એમાઉન્ટને ઓડી કહેવાય. નોર્મલી જેમ સીસીની લિમિટ 1 વર્ષની હોય છે એમાં ખૂબ શોર્ટ પીરિયડ માટે ઓડી લેવામાં આવતી હોય છે. ઓકે નોર્મલી સીસીમાં આપણે વ્યાજ દર ને એવું હોય છે તો ઓડીમાં ક્યારેક ક્યારેક વ્યાજ તો હોય જ છે, સાથે સાથે પેનલ્ટી પણ હોય છે. ઓકે મેજોરિટી નાના વેપારીઓ માટે ઓડી અનુકૂળ છે, અને નાના ખર્ચા માટે, આકસ્મિક ખર્ચા માટે એના માટે ઓડી અનુકૂળ છે. ઓકે હવે સર તમે સીસી અને ઓડી એ બહુ જ સરસ રીતે સમજ્યા. હવે એની પછી આપણે ગવર્મેન્ટ જે અત્યારે સરકાર દ્વારા બિઝનેસમેનને જે પણ સવલતો આપવામાં આવે છે જેનાથી બિઝનેસમેનને ફાયદો થાય છે, તો એમાં કયા કયા બેનિફિટ મળે છે, એટલે કઈ કઈ એવી લોન છે, કઈ કઈ એવી સ્કીમ છે, એના વિશે થોડું માહિતી આપશો. હા, તો મૌલિકભાઈ, ગવર્મેન્ટ લોનની વાત કરીએ તો ગવર્મેન્ટ આજે ઘણી બધી પ્રકારે સવલત આપે છે. આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા ગવર્મેન્ટે ઘણી બધી સ્કીમ જાહેર કરી છે. સ્કીમની વાત કરીએ તો CGSS, CGTMSE, PMMY, તે ઉપરાંત સ્ટાર્ટઅપ ઇન્ડિયા, PMEGP અને PMFME, આવી ઘણા બધા પ્રોગ્રામ્સ બહાર પાડેલા છે. ઓકે હવે સર તમે જે ગવર્મેન્ટ સ્કીમ કે જે એક વેપારી મિત્રને બેનિફિટ આપે છે, એમાં જે CGSS છે તો એના વિશે આપણે થોડી માહિતી ઇન ડિટેલ જોઈએ છે તમારી પાસેથી. જી મૌલિકભાઈ, CGSS એટલે કે ક્રેડિટ ગેરંટી સ્કીમ ફોર સ્ટાર્ટઅપ, એટલે કે આ યોજના જેમ એના નામ પ્રમાણે સ્ટાર્ટઅપ માટે અનુકૂળ છે. આની વિશેષ વાત કરીએ તો આ લોનની વાત કરીએ તો આ લોન સ્ટાર્ટઅપ પ્રોગ્રામ માટે એકદમ, જેને કહીએ ને કે માર્કેટમાં અવેલેબલ છે. આ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે કે જે સ્ટાર્ટઅપ જે યુવા ઉદ્યોગ સાહસિકો કે જે નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરે છે એમને સબસિડીને બધું બાદ કરતા 2% વ્યાજે લોન આપે છે. ઓહો. તે ઉપરાંત તેમને ફંડિંગ માટેના ઘણા બધા વિકલ્પ આપે છે, જેમ કે ડિબેન્ચર્સ ગવર્મેન્ટ પ્રોવાઈડ ડિબેન્ચર થ્રુ ફંડિંગ આપે છે, તે ઉપરાંત કેપિટલ વેન્ચર થ્રુ ફંડિંગ આપે છે, એમ ઘણા બધા ફંડિંગ આપે છે, અને જેમાં કોઈ સિક્યુરિટી લેવામાં આવતી નથી. આ એકદમ યુવા સાહસિકો માટે આ પ્રોગ્રામ બનાવેલો છે. ઓકે, તો તમે જે મુજબ કીધું એમાં CGSS માં જે 2% વ્યાજ દરે જે યુવા કોઈ નવી પેઢી છે અને બિઝનેસ માટે ગવર્મેન્ટ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે છે. જી મૌલિકભાઈ, સ્ટાર્ટઅપ ઇનોવેશન અન્વયે કે જે કોઈ ઇનોવેટિવ સ્ટાર્ટઅપ કરતા હોય તો તેમને વૈશ્વિક પ્લેટફોર્મની સાથે સાથે ફંડિંગ અને ફાઇનાન્સ પણ પૂરું કરવામાં આવે છે. ઓકે, હવે સર આપણે નેક્સ્ટ CGTMSE એના વિશે થોડું સમજાવો. જી મૌલિકભાઈ, હાલમાં આપણે સોશિયલ મીડિયામાં કે ટીવીમાં કે ઘણામાં આપણે CGTMSE વર્ડ સાંભળેલો હશે. CGTMSE એટલે કે ક્રેડિટ ગેરંટી ફંડ ટ્રસ્ટ ફોર માઇક્રો એન્ડ સ્મોલ બિઝનેસ એન્ટરપ્રાઇઝ. ઓકે, આ પણ એક ગવર્મેન્ટનું એક નિગમ છે, ઓકે, ગવર્મેન્ટનું એન્ટરપ્રાઇઝ છે કે જેના દ્વારા ગવર્મેન્ટ ઉદ્યોગ સાહસિકોને તેમજ સેવા પ્રદાતાને પણ ફંડ પ્રોવાઈડ કરે છે. ઓકે, આ લોન, આ સ્કીમ વિશેની વાત કરીએ તો ઉદ્યોગ સાહસિકોને અલગ અલગ બેંક દ્વારા, સરકારી અને ખાનગી બધી બેંક દ્વારા ફંડ પૂરું પાડવામાં આવે. ઓકે, ફંડની લિમિટની વાત કરીએ તો
આ લોન અન્વયે નવા તેમજ જૂના દરેક ઉદ્યોગ સાહસિકોને સરકાર દ્વારા અલગ અલગ યોજનાનું ફંડ પૂરું પાડવામાં આવે છે. ઓકે આ ફંડની લિમિટની વાત કરીએ તો આ ફંડ ઘણું બધું મળે છે. ઓકે જે માર્ચ 2023માં 5 કરોડ રૂપિયા સુધી મળતું હતું, ઓહ. જે હવેથી બજેટની નવી જોગવાઈ પ્રમાણે 10 કરોડ રૂપિયા સુધી મળે છે. ઓકે તે ઉપરાંત જો તમે સર્વિસ સેક્ટરમાંથી બિલોંગ કરો છો તો પણ તમને ફંડ મળે છે. મતલબ મેન્યુફેક્ચરિંગ યુનિટ, મેન્યુફેક્ચરિંગ જે બિઝનેસ સાથે સંકળાયેલા હોય તે લોકોને તો મળે જ છે, સાથે સાથે વેપારી વર્ગને તેમજ સર્વિસ સેક્ટરને પણ ફંડિંગ મળે છે. ઓકે આ ફંડિંગ વિવિધ બેંક દ્વારા મળે છે, તે પણ કોઈ સિક્યોરિટી વગર. ઓકે આ ફંડિંગ ગવર્મેન્ટના એન્ટરપ્રાઇઝ દ્વારા તેમજ SIDBI દ્વારા એટલે કે સ્મોલ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક દ્વારા નાના ઉદ્યોગ ગૃહોને, મોટા ઉદ્યોગ ગૃહોને તમારા ધંધાના ટકાવારી પ્રમાણમાં કોઈ જ સિક્યોરિટી મૂક્યા વગર 10 કરોડ રૂપિયા સુધી મળે છે. ઓકે હવે સર આપણે થર્ડ જે ગવર્મેન્ટનું છે એમાં જઈએ કે PMEGP, એના વિશે થોડું ઇન ડિટેલ સમજવું કે એ શું છે, એના અંતર્ગત શું સબસિડી મળે છે, તો એ કઈ રીતના હોય છે? જી મૌલિકભાઈ, PMEGP એ પ્રધાનમંત્રી પ્રાઇમ મિનિસ્ટર એમ્પ્લોયમેન્ટ જનરેશન પ્રોગ્રામ અંતર્ગત આવતી સ્કીમ છે. આ સ્કીમની આપણે વાત કરું તો આ સ્કીમનો મુખ્ય હેતુ એ ખાલી ને ખાલી ઉદ્યોગ સાહસિકોને લોન આપવાનો નથી, સાથે સાથે એમ્પ્લોયમેન્ટ જનરેશન કરવાનો પણ છે. ઓકે કે આ લોન એવા સેક્ટરમાં આપવામાં આવે છે કે જે સેક્ટરમાં લોન આપવાથી એક ઉદ્યોગ ચાલે અથવા તો કોઈ બિઝનેસ ચાલે, અને સાથે સાથે નવા માણસોને નોકરીઓની તેમજ રોજગારની અલગ અલગ તકો મળે, ઓકે એવી વિશાળ વિભાવના સાથે આ લોન આપવામાં આવે છે. ઓકે. આ લોનની વાત કરીએ તો નોન ફાર્મિંગ સેક્ટરમાં ખાદી વિકાસ કોર્પોરેશન દ્વારા તેમજ DIC દ્વારા તેમજ બેંક દ્વારા ત્રણેયના કોમ્બિનેશન દ્વારા આ લોન આપવામાં આવે છે. ઓકે સર, આ લોનમાં સબસિડી કઈ રીતના મળે છે? ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો. આ લોનની વાત કરીએ તો આ લોનમાં 10% લઈ અને 35% સુધી સબસિડી મળે છે. ઓકે સબસિડીનો ક્રાઇટેરિયાની વાત કરીએ તો લેડીઝ દ્વારા, ત્યારબાદ વિકલાંગ હોય તો એમને અલગ મળે છે. તે ઉપરાંત ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ છે, રાજકોટની બહાર કોઈ વિલેજ છે કે જે હજી અલ્પ વિકસિત છે, ઓકે તો એ અલ્પ વિકસિત ડિસ્ટ્રિક્ટને વિકસિત બનાવવા માટે એરિયા વાઇઝ પણ અલગ અલગ પ્રકારની સબસિડી હોય છે. ઓકે ટોટલ સબસિડીની વાત કરીએ તો 35% જેવી તમને સબસિડી લોન એમાઉન્ટના મળે છે. ઓકે આ લોનની વાત કરીએ તો તમને બિઝનેસમેન હો અથવા તો સર્વિસ સેક્ટરમાં હોય તો 20 લાખ રૂપિયા સુધી, અને જો તમે ઉદ્યોગકાર હો, તમે કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ ચલાવો છો અથવા કોઈ પણ પ્રકારે મેન્યુફેક્ચરિંગ કે સ્પેર પાર્ટ કોઈ લેવલનું મેન્યુફેક્ચરિંગ કરો છો, ઉદ્યોગ ચલાવો છો, તો તમને 50 લાખ રૂપિયા સુધી આ સ્કીમ હેઠળ ફંડ મળવા પાત્ર છે. ઓકે સર, હવે આ લોન છે એ ખાલી મેન્યુફેક્ચરરને જ મળવા પાત્ર છે? ના મૌલિકભાઈ, આ લોન મેન્યુફેક્ચરર્સને તો મળે જ છે, પરંતુ જ્યારે જેમ અગાઉ કીધું એમ આનો હેતુ એમ્પ્લોયમેન્ટ ઊભી કરવાનો છે, તે હિસાબે બિઝનેસમેન તેમજ સર્વિસ સેક્ટરમાં પણ આની લોન મળે છે. જ્યારે મેન્યુફેક્ચરમાં લિમિટ 50 લાખ રૂપિયાની છે, જ્યારે સર્વિસ સેક્ટર તેમજ બિઝનેસ સેક્ટરમાં આની લિમિટ 20 લાખ રૂપિયા સુધીની છે. ઓકે, આ ફંડ માટે એપ્લાય કઈ રીતના હોય છે, કે આપને આ ફંડ મળી કઈ રીતના શકે? જી મૌલિકભાઈ, માનો કે તમારે કોઈ ઉદ્યોગ સ્થાપવા માટે 50 લાખ રૂપિયાની રિક્વાયરમેન્ટ છે. ઓકે, તો સરકાર તમને તમારા ઉદ્યોગમાં મેક્સિમમ 90% લેખે તમને ફંડિંગ આપશે. એટલે કે Okay. તમારે 5 લાખ તમારા ઓન ફંડમાંથી કાઢવાના અને 45 લાખ રૂપિયાની સરકાર સહાય કરશે. ઓકે કોઈ પણ લોનમાં આ રીતનો રેશિયો હોય છે કે 90% ફંડ સરકાર આપે છે, 90 અને 10નો રેશિયો કાઢવામાં આવે છે. ઓકે આ રીતે આપણને ફંડ મળે છે, અને આ ફંડ ઉપર કે જે સરકારે જે ફંડ આપેલું છે બેંક, અલગ અલગ બેંકો દ્વારા, એ ફંડમાં 10 થી લઈને 35% સુધી અલગ અલગ પ્રોગ્રામ હેઠળ તમને સબસિડી મળવા પાત્ર છે. ઓકે સર, આમાં વ્યાજ કઈ રીતના ગણતરી થાય છે? મૌલિકભાઈ, આ લોનમાં છે ને તમે ઘણી બધી અલગ અલગ સબસિડી પણ મળે છે, અને એમાં ઘણા બધા અલગ અલગ ક્રાઇટેરિયા પણ હોય છે. પણ નોર્મલી તમે જોઈએ તો 9.5% થી લઈને 11.5% સુધી તમને વ્યાજ લાગુ પડે છે. ઓકે પણ આ ઉપરાંત બીજા અલગ સબસિડીના પ્રોગ્રામ દ્વારા પણ તમને વ્યાજમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળે છે, એટલે કે વ્યાજમાં પણ તમને સબસિડી મળવા પાત્ર છે. ઓકે, એ કઈ રીતના હોય છે? એ મૌલિકભાઈ, એમાં એવું હોય છે કે તમારું જે ક્વાર્ટરલી વ્યાજ તમે જે કાંઈ પે કરેલું છે, એ વ્યાજના અમુક પર્સન્ટેજ એ લોકેશન વાઇઝ, બિઝનેસ વાઇઝ, પછી લેડીઝ છે, જેન્ટ્સ છે, એના અલગ અલગ ક્રાઇટેરિયા વાઇઝ, તમારું કયા પ્રકારનું યુનિટ છે એના વાઇઝ એમ અલગ અલગ હોય છે. પણ એ રીતે એમાં તમે વ્યાજમાં પણ તમને સબસિડી મળી શકે છે. ઓકે, એટલે
પ્રથમ જે તમે 90% કીધું એમાં તો આપણને ફાયદો છે, ઉપરાંત એના વ્યાજમાં પણ વ્યાજમાં ફાયદો પણ છે. ફાયદો છે. જો Okay. તમારે ધંધો કરવો હોય, તમે ઉદ્યોગ સાહસિક છો, તો આ લોન તમારા માટે એકદમ સુટેબલ છે. ઓકે. બસ સર, આપણે એની પછી ગવર્મેન્ટની સ્કીમ વિશે PMFME એના વિશે થોડું સમજવું છે. જી મૌલિકભાઈ, PMFME એટલે કે પ્રધાનમંત્રી માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝ. આપને ખ્યાલ હશે કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણો બધો અનઓર્ગેનાઇઝ સેક્ટર છે. યસ. તમને ખ્યાલ હશે કે ગુલકંદ છે, તો ગુલકંદ ઘણી બધી જગ્યાનો પ્રખ્યાત છે. યસ. ફોર એક્ઝામ્પલ, આપણે પુષ્કરમાં જઈએ, પાલિતાણામાં જઈએ, પણ આ બધા અનઓર્ગેનાઇઝ સેક્ટર છે. ઓકે. તો આ ફૂડ ઇન્ડસ્ટ્રીઝને વૈશ્વિક ધોરણે માન્યતા આપવા માટે તેમજ વૈશ્વિક ફલક ઉપર એક એમને સ્ટેજ આપવા માટે PMFME નું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું. ઓકે. આની તમને ડિટેલ્સમાં વાત કરું તો હાલમાં ભારતમાં 25 લાખથી વધારે એવા અનઓર્ગેનાઇઝડ એન્ટરપ્રિન્યોર ફૂડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે કે જે ફૂડનું પ્રોસેસિંગ કરે છે અથવા તો ફૂડ ઇન્ડસ્ટ્રી સાથે કાર્યરત છે, પણ જેનું કોઈ સંગઠન નથી, ઓકે. જેનું કંઈ વૈશ્વિક લેવલે તો ઠીક છે, તમને સિટી લેવલે પણ કોઈ પ્રકારનું રજિસ્ટ્રેશન નથી. ઓકે. આવા લોકોને વૈશ્વિક ઓળખ પ્રાપ્ત કરવા તેમજ તેમનું પ્રોસેસિંગ વિસ્તાર ડેવલપ કરવા માટે PMFME નિગમનું કાર્ય છે. ઓકે. આ સ્કીમ સર તમે બહુ જ સરસ રીતે સમજાવ્યું કે જે ફૂડના ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે. આ સ્કીમનો ઉદ્દેશ્ય શું છે? જી મૌલિકભાઈ, આપણે ખ્યાલ હશે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ. યસ. આપણે ટીવીમાં, ન્યૂઝપેપરમાં વગેરે વાંચતા હશો. આ સ્કીમ સ્પેશિયલી વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારત માટે બનાવેલી છે. ઓકે. આમાં સરકાર ખાલી ફંડ જ નથી આપતી, ફંડની સાથે સાથે અન્ય સપોર્ટ પણ આપે છે. નોર્મલી આપણે જોતા હોઈએ છીએ કે ફૂડ સેક્ટર છે અનઓર્ગેનાઇઝ છે, તો આ કેટેગરી એ અનઓર્ગેનાઇઝ ફૂડ કેટેગરીને ઓર્ગેનાઇઝ કરવા માટે છે. ઓકે. આમાં ખાલી સરકાર લોન જ નથી આપતી, લોનની સાથે સાથે અન્ય સહાય પણ આપે છે. ઓકે. ફોર એક્ઝામ્પલ તમને વાત કરું તો આમાં સરકાર તમારા વતી તમને સ્ટાર્ટઅપ તો કરી જ આપે છે, તો સાથે સાથે માર્કેટિંગ કરી આપે છે, તમારા ફૂડને રિગાર્ડિંગ રિસર્ચ કરી આપે છે. તે ઉપરાંત એને વૈશ્વિક લેવલે પહોંચાડવા માટેના દરેક કાર્યક્રમ કરે છે. ઓકે. તમને એક લાઈવ એક્ઝામ્પલ આપું તો આપણે અહીંયા ડ્રેગન ફ્રૂટની ખેતી થતી, યસ. તમને ખ્યાલ હશે, તો એમનો કમલમ નામ આપીને એમને GI ટેગ અપાવ્યો, જે આ સ્કીમ દ્વારા અપાવવામાં આવ્યો છે, કે જેને વૈશ્વિક લેવલે આપણા ડ્રેગન ફ્રૂટને આપણે વૈશ્વિક લેવલે માન્યતા આપી. ઓકે. સર, આ સ્કીમ હેઠળ સબસિડી મળવા પાત્ર છે? જી મૌલિકભાઈ, આ સ્કીમ હેઠળ તમને ટોટલ પ્રોજેક્ટ કોસ્ટના 35%, જે 10 લાખની મર્યાદામાં છે, એટલે સબસિડી મળવા પાત્ર છે. ઓકે. તે ઉપરાંત આમાં SHG કાર્યકર્તા હવે તો દરેક SHG કાર્યકરને 40,000 રૂપિયા સુધી પર યર તેમને અલગથી એક્સપેન્સ આપવામાં આવે છે, કે જે તેમના નાના મોટા ટૂલ્સ લેવા માટે અથવા તેમને સપોર્ટ માટે યુઝ કરી શકે. ઓકે. સર, આ લોન મળવા પાત્ર કોને છે? જી મૌલિકભાઈ, આપને ખ્યાલ હશે, આપણે કોઈ નાના મેળામાં કે એમાં ગયા છો, તેમાં સખી મંડળી હોય, જૂથ મંડળી હોય, ઓકે. એ લોકો આ લોન માટે એલિજિબલ થઈ શકે. એટલે ગૃહ ઉદ્યોગ જેવું તમે કહેવા હા, માંગો છો? ગૃહ ઉદ્યોગ જે હોય છે, જેમને એ લોકો નામ આપે છે, ગૃહ ઉદ્યોગ જે અનકેટેગરાઇઝ છે એને કેટેગરાઇઝ કરી અને એમને આ મળવા પાત્ર. ઓકે. આ જે સ્કીમ છે ને, એ જે અનઓર્ગેનાઇઝ ફૂડ સેક્ટર સાથે જોડાયેલા વ્યક્તિઓ છે ને, એમના માટે છે. તમે જોયું હશે, ડાંગના જંગલમાં ઘણા આદિવાસી લોકો પોતાની રીતે દવા બનાવતા હોય છે. યસ. તે ઉપરાંત આપણે માંગરોળ બાજુ જઈએ તો લીલા હલવાવાળા હોય છે. એ લોકોને વૈશ્વિક રીતે ઇન્ટ્રોડ્યુસ કરવા માટે તેમજ એ લોકોને આત્મનિર્ભર બનાવવા માટે તે લોકોનું સખી મંડળ, ગૃહ ઉદ્યોગ રજીસ્ટર કરીને આ લોકોને લોન આપવામાં આવે છે. ઓકે. તે ઉપરાંત તેમની પ્રોડક્ટ્સ ઘણી વખત આપણે એવું હોય છે કે પ્રોડક્ટ બગડી જતી હોય છે, પ્રોપર પેકિંગ નથી થતું, Yes. માર્કેટિંગ નથી થતું, રિસર્ચ નથી થતું, એવા બધા પ્રશ્નોનું નિરાકરણ માટે પણ સરકારે વ્યવસ્થા કરેલી છે. ઓકે. એ લોકોને રિસર્ચથી લઈ રિસર્ચ, માર્કેટિંગ, બ્રાન્ડિંગ, ઇવન એ બધું જ આપવામાં આવે છે, ઓકે. કે જેથી તે લોકો પણ વૈશ્વિક લોકોની સમકક્ષ આવી શકે. ઓકે. સર, હવે આજે ખાસ કરીને કોઈ વેપારી છે કે કોઈ એવો એન્ટરપ્રિન્યોર છે કે જેને પોતાની યુનિક પ્રોડક્ટ છે, એટલે સ્ટાર્ટઅપ ઇન્ડિયા બધા કરતા હોય છે કે ભાઈ તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયા લોન અંતર્ગત કે સ્કીમ અંતર્ગત તમે એનો લાભ ઉઠાવો, તેના વિશે તમારી પાસે ઇન ડિટેલ સમજવું છે કે છે શું અને એમાં બેનિફિટ કઈ રીતના મળતા હોય છે? જી મૌલિકભાઈ, સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે ને, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો ફ્લેગશિપ પ્રોગ્રામ છે. ઓકે. દરેક પ્રોગ્રામ ટક્કર મારે ને એવો વૈશ્વિક લેવલનો ફ્લેગશિપ પ્રોગ્રામ કહીએ ને તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે. ઓકે. અહીં તમને તમારી દરેક પ્રકારની જરૂરિયાત જે એક
યુનિક ઇનોવેશન માટેની હોય ને એ દરેક તમને આપવામાં આવે છે. ઓકે. ખાલી લોન જ નથી આપતા, સાથે સાથે ગ્રાન્ટ પણ આપવામાં આવે છે. તમને ડિટેલિંગમાં વાત કરું ને તો આ લોન અંતર્ગત તમને નવા જે કોઈ ઇનોવેશન છે એને પ્રમોટ કરવામાં આવે છે, જેટલા ઇનોવેશનને વૈશ્વિક ઓળખ આપવામાં આવે છે. ઓકે. તે ઉપરાંત તમને ખ્યાલ હશે કે ભારતનું બુદ્ધિધન વિદેશ જાય છે, તો એને અટકાવવામાં આ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો ખૂબ મહત્વનું યોગદાન છે. ઓકે. તે સાથે સાથે આપને એક ખ્યાલ હશે, એક તમે ટેક્સ કન્સલ્ટન્ટ છો એટલે તમને ખ્યાલ હશે, ઘણા બધા રૂલ્સ અને રેગ્યુલેશન એવા હોય છે કે જેના કારણે ઉદ્યોગ સાહસિકોને મદદ નથી મળતી હોય. યસ. તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત ઘણા બધા રેગ્યુલેશન હળવા કરેલા છે ઓકે. કે જેથી જે બુદ્ધિધન છે કે જેની પાસે ઇનોવેશન છે, ઇનોવેટિવ આઈડિયા છે, યુનિક પ્રોડક્ટ છે કે જે વિદેશોમાં સેલ કરે છે, એ બુદ્ધિધન ભારતમાં અને ભારતમાં જ રહે. ઓકે. સર, હવે આમાં ફંડિંગ કઈ રીતના ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે? જી મૌલિકભાઈ, સ્ટાર્ટઅપ ઇન્ડિયા સીડ ફંડિંગ સ્કીમ અંતર્ગત આમાં ફંડિંગ આપવામાં આવે છે. ઓકે. આ ફંડિંગ માત્ર ને માત્ર તમને બિઝનેસ માટે નહીં, તમારી લાઇફસ્ટાઇલ માટે, તમારા એક્સપેન્સીસ માટે, તમારા કોઈ રિસર્ચ માટે, તમારા કોઈ ઇનોવેશન માટે, ઇવન તમારા જે કાંઈ બી એક્સપેન્સીસ હોય દરેક માટે ફંડિંગ અલગથી આપવામાં આવે છે. ઓકે. તમારો કોઈ પ્રોગ્રામ હોય તો પ્રોગ્રામનો ખર્ચો પણ સરકાર આપે છે. ઓકે. હવે આના સિવાય કયા કયા બેનિફિટ મળવા પાત્ર છે? જી મૌલિકભાઈ, આપને ખ્યાલ હશે કોઈ પણ પ્રોડક્ટ હોય, આપણે કોઈ પણ ઇનોવેશન કરેલું, કોઈ મશીનરી છે, ઇવન કોઈ પ્રોડક્ટમાં આપણે ઇનોવેશન યુનિક કરેલું હોય, કે કોઈ પણ પ્રોડક્ટ હોય, કોઈ પણ યુનિક આઈડિયાઝ હોય, તો એના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ લેવા ખૂબ જરૂરી બનતા હોય છે, જેને આપણે ટ્રેડમાર્ક, પેટન્ટ, કોપીરાઇટ વગેરે વગેરે હોય છે. તો ગવર્મેન્ટ તમને જે તે તમારું કંઈ નવું ઇનોવેશન છે, જે કાંઈ તમારું નવું સ્ટાર્ટઅપ છે, એ દરેક માટે તમને પેટન્ટ લેવામાં હેલ્પ કરે છે. ઓકે. જીઆઈ ટેગ લેવામાં હેલ્પ કરે છે. આપણે વાયગાંવની હળદર છે કે જે કેન્સર પેશન્ટ માટે ખૂબ જરૂરી હોય છે, એનો જીઆઈ ટેગ આપણે મેળવેલો છે. ઓકે. તે ઉપરાંત કચ્છનું જે ભરતકામ છે એનો પણ આપણે જીઆઈ ટેગ મેળવેલો છે. ઓકે. આ બધી ઇનોવેટિવ વસ્તુ અથવા આપણી જૂની વસ્તુ કે જે આપણા સંસ્કૃતિ સાથે જોડાયેલી છે, ઓકે. આ દરેક વસ્તુ, તે ઉપરાંત નવી યુનિક વસ્તુ કે જે આપણે ઇનોવેશન કરેલી છે, આવી દરેક વસ્તુમાં ગવર્મેન્ટ તમને ફંડિંગ તો આપે જ છે, બ્રાન્ડિંગ પણ આપે છે, ફંડિંગ પણ આપે છે, પણ સાથોસાથ આ બધી વસ્તુમાં પણ તમને હેલ્પ કરે છે. ઓકે. કે તમે કોઈ દવા ઇનોવેશન કરી તો એનો તમને ટ્રેડમાર્ક પેટન્ટ આપે છે, એનો તમને કોપીરાઇટ આપે છે, ઓકે. મ્યુઝિકમાં કોપીરાઇટ આપે છે. આવો ઘણો બધો ગવર્મેન્ટ લેવલથી સપોર્ટ તમને ઓકે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત તમને મળે છે. યસ. કે તમે સોફ્ટવેર બનાવો છો તો જે તે સોફ્ટવેરમાં પણ તમને હેલ્પ કરે છે અને આ રીતે તમને હેલ્પ કરે છે. સર, સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં જો કોઈ યુનિક પ્રોડક્ટ બનાવે છે તો શું એની પ્રોડક્ટ ઇન્ડિયા પૂરતી મર્યાદિત રહે છે? ના મૌલિકભાઈ, સ્ટાર્ટઅપ ઇન્ડિયા હેઠળ કોઈ વ્યક્તિ કોઈ યુનિક પ્રોડક્ટ બનાવે છે એ ખાલી ઇન્ડિયા પૂરતી મર્યાદિત નથી રહેતી. ગવર્મેન્ટ એક પ્રોગ્રામ છે, ગ્લોબલ રિસર્ચ મેન્ટરશિપ પ્રોગ્રામ, એના અંતર્ગત તે લોકો વિદેશમાં પણ એક પ્રોડક્ટ્સના માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. ઓકે. એટલે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ ઇન્ડિયાની બહારે છે તો ત્યાં પણ એને મદદરૂપ થઈ રહે છે. 100%. તો ઇન્ડિયામાં ઇનોવેશન કરેલું છે જે વ્યક્તિએ અને તેમની પ્રોડક્ટ ઇન્ડિયાની બહાર પણ સેલ આઉટ કર્યું છે, તો એ માટે ગવર્મેન્ટ ફંડ તો પ્રોત્સાહન તો પૂરું પાડે છે, સાથે સાથે એક પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે. સર, સ્ટાર્ટઅપ ઇન્ડિયા સ્કીમ છે એ જનરલી કોને મળવા પાત્ર છે? જી મૌલિકભાઈ, તમારી કોઈ પણ ફર્મ હોય જેને 10 વર્ષ પૂરા ના થયા હોય ત્યાં સુધી આપણે સ્ટાર્ટઅપ સ્કીમ હેઠળ આપણને મળવા પાત્ર છે. ઓકે. થોડું ડેપ્થમાં જઈએ તો કોઈ પણ પ્રાઇવેટ લિમિટેડ છે, પાર્ટનરશિપ છે કે એલએલપી છે, ઓકે. અને 100 કરોડથી ઓછું ટર્નઓવર છે, ઓકે. આવી કોઈ પણ કંપનીને સ્ટાર્ટઅપ સ્કીમ હેઠળ દરેક બેનિફિટ મળવા પાત્ર છે. ઓકે. સર, હવે આપણે એની પછીની ગવર્મેન્ટની સ્કીમ PMMY એના વિશે થોડું સમજાવશું. જી મૌલિકભાઈ, હાલમાં અત્યારે યુઝમાં સૌથી વધારે આવતી યોજના હોય ને તો PMMY એટલે કે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. ઓકે. પ્રધાનમંત્રી મુદ્રા યોજના એ છે ને સૌથી નાના માણસથી લઈ અને મોટા માણસ સુધી દરેકને લાગુ પડે. ઓકે. મૌલિકભાઈ, PMMY ની વાત કરીએ તો એમાં મુખ્યત્વે 4 પાર્ટ છે. ઓકે. શિશુ, કિશોર, તરુણ અને તરુણ પ્લસ. ઓકે. આ 4 યોજનાની ઇનડેપ્થમાં જઈએ તો કોઈ એવો નાનો બિઝનેસ કે જેની લિમિટ 50,000 રૂપિયાની જેમને રિક્વાયરમેન્ટ છે, ઓકે. તો એ શિશુ યોજના અંતર્ગત પૈસા લઈ શકે છે. ઓકે. ત્યારબાદ આવે કિશોર યોજના, PMMY કિશોર યોજના. તો કિશોર યોજનામાં 50,000થી લઈ અને 5 લાખ રૂપિયા સુધી એને ફંડિંગ આપવામાં આવે છે. તે ઉપરાંત તરુણ સ્કીમ છે, તો 5 લાખથી 10 લાખ રૂપિયા સુધી, અને તરુણ પ્લસ કે જે હમણાં જ ઇન્ટ્રોડ્યુસ થયું
કે જેમાં 10 લાખથી લઈને 20 લાખ રૂપિયા સુધી ફંડિંગ આપવામાં આવે છે. ઓકે, આજે તમે ફંડિંગ વિશે જણાવ્યું કે 4 સ્ટેપમાં ફંડિંગ આપવામાં આવે છે. આ ફંડિંગ માટે શું કોઈ પ્રોપર્ટી કે એવું કાંઈ મૂકવામાં આવે છે? જી ના મૌલિકભાઈ, પીએફએમવાય યોજના અંતર્ગત મુદ્રા લોન જે આપણે કહીએ છીએ સામાન્ય શબ્દોમાં, એના માટે કોઈ જ પ્રકારનું ફંડિંગ મૂકવાની જરૂરિયાત નથી. ઓકે, આ યોજના અંતર્ગત મળતું દરેક ફંડ 100% કોલેટરલ ફ્રી છે, એટલે કે પ્રોપર્ટી વિધાઉટ પ્રોપર્ટી મૂક્યા વગર આપને આપવામાં આવે છે. ઓકે સર, હવે અત્યારે એમાં વ્યાજ દર શું ચાલુ છે? જી મૌલિકભાઈ, સામાન્ય વ્યાજ દર જ આમાં લાગુ પડે છે. એટલે ફોર એક્ઝામ્પલ કહીએ તો 9.5 થી લઈને 11.5% આસપાસ તમને વ્યાજ દર મળે છે. થોડું ઘણું વેરિએશન પ્રવર્તમાન વ્યાજ દર અને આરબીઆઈ રેપો રેટ સાથે સંલગ્ન હોવાથી થોડું ઘણું પ્લસ માઇનસ હોય છે. ઓકે, પણ સામાન્ય વેમાં 11.5% સુધી તમારું વ્યાજ દર લાગુ હોય છે. ઓકે સર. અને આ જે સ્કીમ છે ગવર્મેન્ટની, એ કયા બેંક દ્વારા આપણે મેળવી શકીએ છીએ? આરબીઆઈ રજિસ્ટર કોઈ પણ બેંક દ્વારા તમને પૈસા મળી શકે છે. ઓકે, ચાહે સરકારી બેંક હોય, ખાનગી બેંક હોય, અને આ સ્કીમ હેઠળ પૈસા મળી શકે. ઓકે સર, આ જે સ્કીમ છે એ જનરલી કયા કયા સેક્ટરને કવર કરવામાં આવે છે? જી મૌલિકભાઈ, આ સ્કીમ ભારતના વિશાળ બહોળા વર્ગને ધ્યાનમાં રાખીને લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં નાના માણસનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ઓકે, તમને સ્કીમની વાત કરું તો આ સ્કીમ હેઠળ મેન્યુફેક્ચરિંગ યુનિટ જે હોય છે એમને તો લાભ મળે જ છે. તે ઉપરાંત નાના વેપારીઓ, જેને આપણે સ્મોલ વેન્ડર કહીએ છીએ, ઓકે, કે ફ્રૂટના વેપારીઓ છે, કે પછી શાકભાજીના વેપારીઓ છે, દૂધની ડેરી છે, એવા નાના વેપારીઓને પણ આ સ્કીમ હેઠળ ફંડિંગ મળે છે. તે ઓકે, ઉપરાંત વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશન સેક્ટર, જે કોમર્શિયલ ટ્રાન્સપોર્ટ કરે છે, ઓકે, એમને આ સ્કીમ હેઠળ લાભ મળે છે. પછી એક ટુરિઝમને પ્રમોટ કરવા માટેની વાત કરીએ તો આપણે ઘણી વખત હોમ સ્ટે સાંભળ્યું હોય કે યસ, એ કલ્ચર્ડ હોટલ નથી, યસ, હોમ સ્ટે છે, કે તમે કોઈ એવા પ્લેસ ઉપર ગયા છો કે ત્યાં તમે હોમ સ્ટેની ફેસિલિટી, તો એ લોકોને પણ થોડું ડેવલપમેન્ટ માટે અને વગેરે માટે લોન મળે છે. ઓકે, ટૂંકમાં જે નાના માણસો છે, સાવ નાના માણસો છે, એને સાવ નાના માણસ એવી રીતે મોટા માણસો છે, તો એને એ રીતે 20 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં તમને ફંડિંગ આપવામાં આવે છે. ઓકે સર, હવે તમે જે ગવર્મેન્ટ સ્કીમ જે 5 છે સમજાવી, બહુ જ સરસ રીતે સમજાવી. હવે એની પછી મારે ક્રેડિટ સ્કોર, જે તમે ઘણી વખત બોલેલા છો, ક્રેડિટ સ્કોરનું શું મહત્વ છે એના વિશે થોડું ઇન ડિટેલ સમજવું છે. જી મૌલિકભાઈ, આપણે ખ્યાલ હશે કે આપણો હેલ્થનો સ્કોર હોય, જ્યારે આપણે હેલ્થ વિશેની વાત કરતા હોય તો હેલ્થનો સ્કોર એક આવતું હોય, યસ, જેને બીઆઈ મેપ કહેવાય. એવી જ રીતે આપણી વેલ્થના સ્કોર માટેનો જે સ્કોર છે એને ક્રેડિટ સ્કોર કહેવાય છે. ઓકે, કે જે અલગ અલગ એજન્સી તમારા લોનના સ્ટ્રક્ચર ઉપરથી, તમારા લોનના રીપેમેન્ટ સ્ટ્રક્ચર ઉપરથી, તમારા ફાઇનાન્શિયલ ઉપરથી, તમારા ક્રેડિટર ડેટર્સના રેશિયા ઉપરથી, તેમજ અલગ અલગ પ્રકારના તમારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ઉપરથી એ જનરેટ કરતી હોય છે. ઓકે, નોર્મલ વેમાં જોઈએ તો ક્રેડિટ સ્કોર 0 થી લઈ અને 899 સુધી હોય છે. ઓકે, જો કોઈએ લોન નથી જ લીધી ક્યારેય તો એમનો ક્રેડિટ સ્કોર -1 આવે છે. ઓકે, પણ તમારા હાલના લોનના ટ્રાન્ઝેક્શન તેમજ તમે જે લોન પેમેન્ટ કેપેસિટી તમારી છે, જે ભરો છો, હપ્તા ભરો છો, તેને ધ્યાનમાં રાખીને અને તમે કેટલી લોન તમારા ફાઇનાન્શિયલ માટે લીધેલી છે, તમારા બિઝનેસ માટે છે, પર્સનલ યુઝ માટે છે, એના રેશિયાને ધ્યાનમાં રાખીને ક્રેડિટ સ્કોર જનરેટ થતો હોય છે. ઓકે, નોર્મલી ઇન્ડિયામાં 4 કંપની છે કે જે ક્રેડિટ સ્કોર જનરેટ કરતી હોય છે. ઓકે, ટ્રાન્સયુનિયન સિબિલ, જે તમે નોર્મલી વાપરેલું જોયેલું હશે, તે ઉપરાંત ઇક્વિફ્લેક્સ છે, તે ઉપરાંત ક્રિસ છે અને એક્સપિરિયન્સ. આ 4 કંપનીઓ ક્રેડિટ સ્કોર મેન્ટેન કરતી હોય છે. ઓકે, આ ચારેય એજન્સીઓ સ્વતંત્રપણે કામ કરે છે અને જે તમારા લોનના સ્ટ્રક્ચર ઉપરાંત તમારા ફાઇનાન્શિયલ છે, એ બધા સ્ટ્રક્ચરને ધ્યાનમાં રાખીને પોતાનો સ્કોર જનરેટ કરતી હોય છે. ઓકે, આ સ્કોરના આધારે જે કાંઈ તમારી લોન દેવાવાળી વ્યક્તિ છે, લેન્ડર છે, બેન્કર છે, કે જે તમને લોન પ્રોવાઈડ કરે છે, ઓકે, એ આ સ્કોરના આધારે તમને લોન આપે છે. ઓકે, જો તમે હપ્તા ભરવામાં તમે ફેલ જાઓ અથવા તો તમે હપ્તા રેગ્યુલર ન ભરો તો આ સ્કોર ઉપર ઇફેક્ટ પડી શકે છે. ઓકે સર, હવે તમે આ બધી લોન તો બહુ સરસ રીતે સમજાવી. હવે એક બિઝનેસ લોન, જે માર્કેટમાં બિઝનેસ લોન બધા વધારે ચલણ હાલતું હોય છે ને લગભગ બિઝનેસમેન બિઝનેસ લોન વધારે પ્રિફર કરતા હોય છે. જી મૌલિકભાઈ. તો એના વિશે થોડું ઇન ડિટેલ સમજાવો કે કઈ રીતના હોય છે, કોને મળે છે અને કોણ આપે છે. જી મૌલિકભાઈ, હાલની આપણે ફાઇનાન્શિયલ ફિલ્ડની માર્કેટની વાત કરીએ તો બિઝનેસ લોન એ એક અગત્યની લોન છે કે જેનો
ઉપયોગની વાત કરીએ તો દરેક વેપારીઓ છે, મેન્યુફેક્ચર છે, ઇવન સર્વિસ સેક્ટર વાળા પણ બિઝનેસ લોન લેતા હોય. ઓકે કે સર્વિસ સેક્ટરને કેમ કે બિઝનેસ માટે તમારી બિઝનેસ સ્ટેમિના વધારવા માટે બિઝનેસની રિક્વાયરમેન્ટ. આ લોનની થોડી ડિટેલ્સમાં વાત કરીએ તો દરેક લોન આજે પ્રોસેસ કરવાનો સમયગાળો હોય છે એ 20-25 દિવસ કે 30 દિવસનો હોય છે. ઓકે સબસિડી હોય તો સબસિડી આવવામાં સમયગાળો હોય. દરેક વસ્તુમાં ટાઈમિંગ લાગતું હોય છે. જ્યારે બિઝનેસ લોન એ એક એવું બેંક લોનનું પ્રારૂપ છે કે જે તમારા હાલના ફાઇનાન્શિયલ સ્ટેટસને જોઈને તમને પૈસા આપે છે, તમને Okay. ફંડિંગ આપે છે. ઓકે થોડું ડીપમાં વાત કરીએ તો કોઈ સિક્યુરિટી વગર, કોઈ કંટ્રોલ વગર તમારા હાલના બેંક સાથેના વ્યવહાર છે, તમારી બેંકની એવરેજ બેંક બેલેન્સ છે કે તમારા હાલમાં કેટલી બેંક બેલેન્સ રહે છે, તમારો ટર્નઓવરનો રેશિયો છે, તમારા લાસ્ટ 3 યરના ફાઇનાન્શિયલ છે, એ ઉપરાંત તમારા ધંધાની ફ્લેક્સિબિલિટી, તમારા ધંધાનો માર્જિન, ઓકે આ દરેક ક્રાઇટેરિયા ઉપર તમને બિઝનેસ લોન મળે છે. ઓકે બિઝનેસ લોન કોને મળે? તો દરેક બિઝનેસમેનને મળે. ઓકે કોઈ પણ નાનો બિઝનેસ કરતો હોય કે મોટો બિઝનેસ કરતો હોય, જે કોઈ વ્યક્તિ બિઝનેસ કરે છે એ દરેકને બિઝનેસ લોન મળે. ઓકે હવે સર બિઝનેસ લોન કેટલા પ્રકારની હોય છે? એવી કોઈ ખાસ ડેફિનેશન નથી, પણ એમાઉન્ટના આધારે એના 3 પ્રકાર પાડેલા છે. ઓકે એક માઇક્રો બિઝનેસ લોન હોય છે કે તમે 5 લાખ રૂપિયા સુધીની જે લોન આપે ને એને માઇક્રોમાં આપણે એને દર્શાવી શકાય. ઓકે ત્યારબાદ આવે સ્મોલ ટિકિટ બિઝનેસ લોન ઓકે કે જે 10 લાખ રૂપિયા સુધી હોય છે, અને બિગ ટિકિટ બિઝનેસ લોન કે જેને આપણે નોર્મલ BL તરીકે ઓળખીએ છીએ, ઓકે કે જે લોકેશન વાઇઝ 50 લાખ કે 75 લાખ રૂપિયા સુધી હોય છે, કે જે Okay. કોઈ એક બેંક તમને 50 લાખ કે 75 લાખ રૂપિયા સુધી અનસિક્યોર્ડ ફંડિંગ આપે છે. ઓકે આમાં એલિજિબિલિટી શું હોય છે? કોને મળવા પાત્ર છે? જી મૌલિકભાઈ, આ લોનની વાત કરીએ ને તો એલિજિબિલિટી તમારા ધંધાના ડોક્યુમેન્ટ ઉપર ક્રિએટ નક્કી થતી હોય છે. જો તમારો ધંધો 3 વર્ષ કે તેથી વધારે સ્મૂથલી રનિંગ થાય છે, તમારું ટર્નઓવર 1 કરોડ રૂપિયા ઉપર છે, અથવા તમે ઓડિટેડ ફર્મ છો, તમારા બિઝનેસમાં પ્રોફિટ છે, સારો એવો પ્રોફિટ, તમે ગ્રોસ પ્રોફિટ, નેટ પ્રોફિટ છે, તે ઉપરાંત તમારી બેન્કિંગની બેલેન્સ સારી એવી રહે છે, તમારો ઉઘરાણીનો રેશિયો પણ લિમિટથી ઓછો છે, તો આ બધા સંજોગોમાં તમને 75 લાખ રૂપિયા સુધી ફંડિંગ અવેલેબલ છે. ઓકે તે ઉપરાંતની વાત કરીએ તો નાના ધંધાર્થીઓ છે, જેવા કે રિટેલ શોપ છે, અથવા તો એવો નાનો બિઝનેસ, સિઝનલ બિઝનેસ કરતા હોય છે, અથવા તો સર્વિસ સેક્ટરમાં હોય છે, તો એ લોકોને બી બિઝનેસ લોન મળવા પાત્ર રહે છે. ઓકે આ લોનની ખાસિયત એ છે કે જે તમને વિધિન વીક ઓકે તમને આ લોન આપવામાં આવતી હોય છે, કેમ કે આમાં કોઈ પ્રોપર્ટી હોતી નથી. યસ અને મેજોરિટી ખાનગી બેંક આ લોન આપતી હોવાથી આ લોનમાં તમને ફંડિંગ મેળવવાની સ્પીડ એકદમ ઇઝી ગોઈંગ છે. ઓકે આ લોન વિશે થોડું વધારે ડીપમાં તમને કહું તો હાલમાં બેંક પણ આપે છે અને સાથે સાથે NBFC પણ આપે છે. ઓકે જેમ કે બેંકની વાત કરીએ તો HDFC છે, ICICI છે, કોટક છે, યસ છે, IDFC છે, એ સારી બેંક તો આપે જ છે. સાથે સાથે NBFC એટલે કે ટાટા કેપિટલ છે, પૂનાવાલા છે, પછી ટાટા કેપિટલ છે, પૂનાવાલા છે, આદિત્ય બિરલા છે, બજાજ ફાઇનાન્સ છે, એવી ઘણી બધી NBFC પણ તમને ફંડ આપે છે. ઓકે સર હવે જે આપણે CCમાં વાત કરી કે 1 યર હોય છે, ઓડી ટૂંકા ગાળા માટે હોય છે, એવી રીતના બિઝનેસ લોન છે તો એ કેટલા સમય માટે મળે છે? જી મૌલિકભાઈ, બિઝનેસ લોનની વાત કરીએ તો તમારા બિઝનેસના રિલેવન્ટ તમને આ બિઝનેસ લોન તમને આપવામાં આવે છે. ઓકે 1 વર્ષથી લઈ 5 વર્ષ સુધી તમને બિઝનેસ લોન મળવા પાત્ર છે. ઓકે કે તમારા જે બિઝનેસની આકસ્મિક નીડ છે, અથવા તો સિઝનલ બિઝનેસ લેવાની વસ્તુ છે, એ રીતે 12 મહિના, 24 મહિના, 36 મહિના કે 48 મહિના કે પછી 60 મહિના, એ Okay. રીતે તમને બિઝનેસ લોન આપવામાં આવે છે. ઓકે એક ફિક્સ ટર્મ હોય છે, ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ હોય છે, જે તમારે પે કરવાનું રહે છે. ઓકે સર બિઝનેસ લોનમાં સ્ટ્રક્ચર કયા પ્રકારે હોય છે? જી મૌલિકભાઈ, બિઝનેસ લોનના સ્ટ્રક્ચરો ફિક્સ અને ફ્લેક્સિબલ બંને પ્રકારના હોય છે. ફોર એક્ઝામ્પલ કહીએ તો બિઝનેસ લોન તમને મુખ્યત્વે તમારા ધંધાના વિકાસ માટે અથવા આકસ્મિક કોઈ તમારી તક ઝડપવી એના માટે આપતા હોય છે. ઓકે તો જો તમારે ટર્મ લોનની રિક્વાયરમેન્ટ છે, મતલબ કે આજે કંપની ફંડિંગ આપ્યું અને જે તમે ચોક્કસ હપ્તામાં ભરો છો, તો એ રીતે પણ આપે છે. તે ઉપરાંત ઘણી NBFCઓ અને બેંક્સ તમને ઓડી સ્વરૂપે પણ આપે છે, ઓકે કે જે તમે વાપરો એ પ્રમાણે તમને વ્યાજ મળતું હોય છે. તો ઓકે તમારે જે એમાઉન્ટ તમારી સેન્કશન કરેલી હોય, તમારે જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. મતલબ ફિક્સ પણ છે અને ફ્લેક્સિબલ પણ છે. ઓકે એટલે
આપણે જે અગાઉ વાત થઈ એ મુજબ પણ મળી શકે કે જેટલા પ્રમાણે બિઝનેસ લોન યુઝ કરેલી એટલું પણ મળે અને ફિક્સ જે કન્ટિન્યુઅસ વ્યાજ દર લાગે જી એ જી પ્રમાણે. મૌલિકભાઈ, ઓકે તમારી જે ધંધાની જે તમારી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અલગ અલગ બેંક તમને અલગ અલગ રીતે ફંડિંગ આપે છે. ઓકે બિઝનેસ લોનનો પર્પસ શું હોય છે કે કઈ જગ્યાએ યુઝ કરી શકે છે? જી મૌલિકભાઈ, મુખ્યત્વે આપણે વેપારી વર્ગની વાત કરીએ ને તો ધંધાની જે આવેલી તકો છે એ ઝડપવા માટે બિઝનેસ લોનનો યુઝ થતો હોય છે. કે ઘણી વખત ધંધામાં માલની કોઈ કાચા માલની શોર્ટેજ હોય તો એક સાથે માલ મંગાવવો પડે એમ હોય, સિઝન લેવી હોય, આવો કોઈ પણ યુઝ હોય તો બિઝનેસ લોન પર્પઝ કરતા હોય છે. તે ઉપરાંત તમારે આકસ્મિક મશીનરીની રિક્વાયરમેન્ટ આવી ગઈ તો આ તમને ખૂબ શોર્ટ પીરિયડમાં તમને ફંડિંગ આપે છે. ઓકે કે તમારે એવો કોઈ શોર્ટમાં તમને ક્યારેક આકસ્મિક ખર્ચો આવી ગયો, આકસ્મિક તક આવી ગઈ તો આવા દરેક આકસ્મિક ખર્ચા માટે તમને બિઝનેસ લોન મળી શકે છે. ઓકે તે ઉપરાંત તમારા લેણદારોનો રેશિયો હોય એ વધી ગયા હોય કે એવો કોઈ બી ખર્ચો હોય અથવા તમારે બ્રાન્ડિંગ કરવું હોય, માર્કેટિંગ કરવું હોય, કોઈ બી આપણો ધંધાકીય કોઈ પણ પર્પઝ હોય, ઓકે ધંધાને રિલેવન્ટ કોઈ પણ પર્પઝ હોય, તમને બિઝનેસ લોન મળવા પાત્ર છે. ઓકે સર બિઝનેસ લોન કયા કયા ટાઈપના હોય છે? બેઝિકલી મૌલિકભાઈ બિઝનેસ લોન 3 પ્રકારની ટાઈપમાં તમને આપ્યો છે. એક ટર્મ લોન રેગ્યુલર કે તમને કોઈ એમાઉન્ટ ફિક્સ આપી દીધી, નિશ્ચિત કરેલા હપ્તા હોય, દરેક તારીખે હપ્તો ઉપડી જાય, એક સમય પૂરો થાય તમારી લોન ક્લોઝ થઈ જાય. ઓકે બીજો હોય છે ઓડી સ્વરૂપે કે જે તમારી લિમિટ તમારા એકાઉન્ટમાં વર્ચ્યુઅલ એકાઉન્ટમાં તમને આપવામાં આવે છે. તમે જે યુઝ કરો છો તે પ્રમાણે તમને વ્યાજ આપવામાં આવે છે. ઓડી લિમિટ છે એ ચોક્કસ સમયગાળા દરમિયાન ઘટતી જતી હોય છે કે જે તમારો સમયગાળો પૂરો થાય ત્યારે તમારો ઓડી લિમિટ 0 થઈ જશે, મતલબ કે લોન ક્લોઝ થઈ જાય છે. ઓડીમાં પણ તમને અલગ અલગ પ્રકારે સુવિધા આપવામાં આવે છે કે તમારે કેટલા વર્ષ સુધી ઓડી રાખવી છે, ફિક્સ ઓડી, ફ્લોટિંગ ઓડી, ડ્રોપ લાઇન, ફ્લેક્સી, એવા અલગ અલગ પ્રકાર હોય છે. તે ઉપરાંત એક ત્રીજો પ્રકાર છે લાઇન ઓફ ક્રેડિટ, ઓકે કે જે પણ બિઝનેસ લોનની અંતર્ગત આવતું હોય છે કે તમને કોઈ નિશ્ચિત એમાઉન્ટ આપેલી હોય છે જે તમારે નિશ્ચિત એમાઉન્ટ નિશ્ચિત તારીખે ભરી આપવાની હોય છે. ઓકે ચોક્કસ સમયગાળા પૂરતી તમને ફંડિંગ આપવામાં, ક્રેડિટ આપવામાં આવે છે, જેને લાઇન ઓફ ક્રેડિટ કહેવામાં આવે છે. આ બધા બિઝનેસ લોનના પ્રકાર છે કે જે મેજોરિટી આપણે વેપારી વર્ગ યુઝ કરતો હોય છે. ઓકે ઓકે તો સર હવે તમે અંતે તમારા વ્યુઅર્સને શું કહેવા માંગો છો કે આ બધી લોન છે, સ્કીમ છે, એ બધામાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? જી મૌલિકભાઈ, આ ખૂબ સરસ પ્રશ્ન આપે પૂછ્યો છે કે લોન તો મળી જાય છે પણ લોન લીધે તે સાવધાની શું રાખવી? કેમ કે આજકાલ તમને પણ ખ્યાલ છે રોજ ન્યૂઝપેપરમાં અને દરેક માધ્યમમાં સાયબર ફ્રોડ ખૂબ વધી ગયા છે. યસ લોન લેવાની લાલચમાં વ્યક્તિએ પૈસા ગુમાવ્યા, આપણે ન્યૂઝ વાંચતા હોય છે. યસ યસ તો એક ખાસ એક વાત ધ્યાન રાખવાની રહે, આપણે કોઈ પણ લોન લ્યો છો તો એમાં નિશ્ચિત વ્યાજ હોય જ છે. ઓકે ક્યાંય એવી ખોટી જાહેરાતો કે ભ્રામક જાહેરાતોથી ભરમાવું નહીં. ગવર્મેન્ટ જે કાંઈ સબસિડી આપે છે એ ગવર્મેન્ટ ડાયરેક્ટ આપે છે, એના યુનિટ થ્રુ આપે છે. કોઈ પર્સન કે કોઈ એજન્ટ એમ કે મારા થ્રુ આ સબસિડી મળશે કે મારા થ્રુ તમને આ બેનિફિટ મળશે, એવી કોઈ ભ્રામક જાહેરાતોમાં આપણે ભરમાવું નહીં. કોઈ પણ બેંક આપણને ક્યાંય લાગે કે ભાઈ આ આપણને વ્યાજ દરમાં આટલો બધો બેનિફિટ કેમ મળે છે તો બીજી બેંકમાં ક્રોસ વેરીફાઈ કરી લેવું. કોઈ પણની ખોટી વાતોમાં ફસાવું નહીં. તે ઉપરાંત આપણે જ્યારે લોન લેવા જઈએ ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે આપણે આપણી લિમિટથી વધારે લોન લેવી ન જોઈએ. ઓકે ઘણી વખત માણસો લિમિટથી વધારે લોન લેવાના ચક્કરમાં પોતાની જે મહામણતે કમાયેલી જે મૂડી હોય છે ને એ પણ ગુમાવી દેતા હોય છે. કોઈ પણ બેંક તમને લોન તમારી કેપેસિટીના ધ્યાનમાં જ આપશે, તમારી કેપેસિટી જોઈને જ આપશે. તો ક્યાંય એવી ભ્રામક વાતોથી ક્યારેક ભ્રામક પ્રચારથી દોરવાઈ જવું નહીં. કોઈ એવા પ્રકારની કોઈ જ પ્રકારના આપણે આજે વેપારી વર્ગ છે તો આપણને ખ્યાલ હોય છે કે શું સાચું છે શું ખોટું છે. તો સ્વવિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને ક્યારેય ખોટી લાલચમાં દોરવાઈ જવું નહીં. લાલચ તો કોઈ પણ બિઝનેસ માટે કે લોન માટે દરેક માટે હાનિકારક જ છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવું. તો બીજી વસ્તુ, આપણે લોન લેતી વખતે કોઈ ખોટી લિંક દ્વારા કે કોઈ ખોટા મેસેજ દ્વારા કે એવી રીતના કોઈ લોન લેવામાં ધ્યાન રાખવું. કોઈ અજાણી એપ્લિકેશન હોય, ચાઇનીઝ એપ્લિકેશન હોય કે કોઈ એમ કહી દે કે હું કોઈ પ્રોસેસ વગર તમને લોન કરાવી દઉં, તો બેંક ક્યારેય કોઈ લોન એમને આપતી નથી. બેંક પોતાના લેવલથી દરેક પ્રકારનું વેરિફિકેશન કરે જ છે. આપણે જ્યારે આજે વિચારીએ કે આપણે કોઈને પૈસા આપી આપણે બે વસ્તુ ચેક કરી છીએ કે નથી, તો બેંક બી બે વસ્તુ તો ચેક કરવાની જ છે. તો એવી કોઈ અજાણી ભ્રામક જાહેરાતોથી કે અજાણી લિંકથી કે એવા કોઈ ખોટા પ્રચારથી દોરવાઈને લોન માટે ક્યાંય તમારે ભળવાવું નહીં. દરેક લોન બેંક કે એનબીએફસી થ્રુ જ લેવાનો આગ્રહ રાખવો. કોઈ ચાઇનીઝ એપ્લિકેશન છે કે કોઈ રજિસ્ટર્ડ ન હોય એવી વ્યક્તિ પાસેથી લોન લેવાનો આગ્રહ ન રાખવો. તે ઉપરાંત આપણે જે કાંઈ લોન લઈએ છીએ તો એની ડિટેલ્સ આપણી પાસે હોવી જરૂરી. ઋષભભાઈ,
આ તમે બહુ જ સાચી અને ખૂબ જ સરસ રીતે સમજાવ્યું. હવે રોઝકભાઈ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાતો વિથ મૌલિક યુટ્યુબ ચેનલ તરફથી આપને ગિફ્ટ. થેન્ક યુ મૌલિકભાઈ, તમે મને આજે બોલાવ્યું તમારો ખૂબ ખૂબ આભાર.